હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એક રાજસ્થાની થાળી બનાવીશું જે ખાસ કરીને બાળકોની ફરમાઈશ હોય છે. તો એના માટે આપણે અહીં લીધી છે અડદની દાળ, તુવરની દાળ અને થોડીક મગની દાળ. અડદની દાળ થોડી ફોતરાવાળી છે એટલે એમાંથી થોડા ફોતરા કાઢીને લઈશું, એટલે એને મસળી અને 2-3 વાર ધોઈ લેવાની છે. ત્યારબાદ ચોખ્ખું પાણી રેડી અને એમાં નાખીશું હળદર, મીઠું અને ટામેટું. દાળમાં જ હું ચડવા માટે નાખી દઉં છું એટલે એકદમ સારી રીતે ક્રશ થઈ જાય. ત્યારબાદ તેલ રેડી અને આપણે ગેસને ઓન કરી કુકરને ગેસ ઉપર મૂકી દઈશું દાળને ચડવા માટે. હવે આપણી દાળ ચડે છે ત્યાં સુધી આપણે લોટ બાંધવાની પ્રિપરેશન કરી લઈએ. તો અહીં મેં ઘઉંનું ભડકું લીધું છે, ઝીણું ભાખરી માટે દળેલું હોય એવું, અને એમાં 1 વાટકી જેટલો ઘઉંનો લોટ ઉમેરી દીધો છે. ત્યારબાદ મીઠું સ્વાદ પ્રમાણે, અજમો નાખવાથી બાટી આપણને ભારે પડતી નથી. ત્યારબાદ તલ અને હિંગ નાખીશું. હિંગ પણ પાચન શક્તિ માટે ખૂબ જ ઉપયોગી છે. હળદર અને આ બધું નાખી અને હવે આપણે એને સારી રીતે મિક્સ કરી લઈશું. તો બધા જ મસાલા લોટમાં સારી રીતે મિક્સ થઈ જાય. ત્યારબાદ એમાં મોણ નાખીશું. તો 3 ચમચી જેટલું મોણ નાખી દીધું છે અને એને પણ આપણે સારી રીતે મસળી અને મિક્સ કરી લેવાનું છે. તો મોણ બધે સારી રીતે પહોંચી જાય એટલે આપણે લોટની વચ્ચોવચ્ચ એક ખાડો કરીશું. અને અહીં મેં ગેસ ઉપર પાણી ગરમ થવા માટે મૂકી દીધું હતું, તે ગરમ થઈ ગયું છે. તો આમાં આપણે ગરમ પાણી રેડી અને લોટ બાંધીશું એટલે આપણો લોટ છે એ સારી રીતે બફાઈ જાય અને અંદરથી ચડી જાય, કાચો રહે નહીં. તો પાણી ગરમ થઈ ગયું છે તો ખાડામાં પાણી રેડી દઈશું અને એને લોટને તાવેતા વડે પાણીની ઉપર વાળી લઈશું એટલે પાણીની વરાળથી આપણો લોટ સારી રીતે બફાઈ જાય. તો આવી રીતે પાણીની ઉપર લોટને કવર કરી દેવાનું છે અને એને થોડી વાર માટે રહેવા દેવાનું છે. ત્યારબાદ હવે લોટ એકદમ ગરમ થઈ ગયો છે. ગરમ પાણીને લીધે તો હાથનો ઉપયોગ કરશું તો દાજી જઈશું, એટલે વેલણ વડે આવી રીતે થોડું પાણી ઉમેરતા જઈ અને લોટને મિક્સ કરી લેવાનું છે. તો આવી રીતે ગરમ પાણી છે એટલે વેલણથી જ એને મિક્સ કરતા જવાનું છે. ઘણો ખરો મિક્સ થઈ જાય એટલે પછી આપણે હાથનો ઉપયોગ કરી અને એને સારી રીતે બાંધી દઈશું. તો હવે લોટ હજુ ગરમ જ છે છતાં પણ હવે હાથનો ઉપયોગ કરી અને એને સારી રીતે મસળી અને બાંધી લેવો પડશે. તો ગરમ પાણીથી લોટ બાંધવાથી લોટ એકદમ સોફ્ટ બંધાય છે. જોઈ શકો છો તમે, એકદમ પોચો લોટ બંધાઈ ગયો છે. હવે આ લોટને આપણે થોડી વાર માટે ઢાંકી અને મૂકી દઈશું એટલે સારી રીતે ગરમ પાણીની બાફને કારણે એ અંદરથી ચડી જાય. તો હવે આપણી દાળ ચડી ગઈ છે તો દાળમાં મસાલા કરી દઈશું. તો અહીં દાળ એકદમ સરસ ચડી ગઈ છે તો વિસ્કરની મદદથી આપણે એને ઝેરી લઈશું, મતલબ કે એને મિક્સ કરી લઈશું. તો સરસ રીતે આપણી દાળ પણ મિક્સ થઈ ગઈ છે. ટામેટાં પણ સારી રીતે ચડી ગયા છે. તો ક્યાંય ટામેટું તમને દેખાતું નથી કારણ કે બાળકો કેટલીક વાર ટામેટાં ખાતા હોતા નથી, તો આવી રીતે દાળમાં નાખી દેવાથી સારી રીતે ચડી જાય છે. હવે મેં એમાં ગરમ પાણી ઉમેરી દીધું છે અને હંમેશા દાળમાં જો ગરમ પાણી રેડવામાં આવે તો દાળનો ટેસ્ટ સારો જળવાઈ રહે છે. હવે અહીં લસણ અને મરચું મેં વાટી અને રાખ્યા હતા એ નાખી દઈશું. લાલ મરચું થોડું તીખાશ વધારે થાય એ માટે, અને સ્વાદ પ્રમાણે મીઠું ઓલરેડી પહેલાં નાખ્યું છે એટલે એ પ્રમાણે નાખવાનું છે. અને અહીં આ દાળ છે એ આપણે વઘાર કરવાનો નથી, એકદમ દેશી દાળ બનાવવાની છે. તો દાળને ઉકળવા મૂકી દીધી છે. હવે આપણે લોટને જોઈ લઈએ તો આપણો લોટ હવે સારી રીતે બફાઈ અને અંદરથી એકદમ પોચો થઈ ગયો છે કારણ કે આપણે બાફલા બાટી નથી બનાવવાના કે એને બાફવાના નથી એટલે આપણે ગરમ પાણીનો ઉપયોગ કર્યો હતો. આપણે મુઠિયા બનાવવાના છીએ તો આવી રીતે હાથમાં લોહો લઈ અને આંગળીઓની મદદથી મુઠિયા બનાવી લેવાના. તો આવી જ રીતે બધા જ મુઠિયા મેં બનાવી લીધા છે.
તો તમે જોઈ શકો છો કે બધા એક જ શેપના મુઠિયા સરસ તૈયાર થઈ ગયા છે અને આ દાળ બાટી બનાવવામાં જરા પણ વાર લાગતી નથી અને ફટાફટ બની જાય છે। અહીં આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો ગરમ તેલમાં આપણે નાખીશું મુઠિયા અને મુઠિયાને શાંતિથી ચડવા દેવાના છે, જરા ઉતાવળ કરવાની નથી। ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની, શરૂઆતમાં ફૂલ રાખી અને તેલ ગરમ કરી લેવાનું, ત્યારબાદ એને મીડિયમ કરી લેવાની છે। હવે આપણે સારી રીતે ફેરવતા જઈ અને મુઠિયાને ચડાવી દેવાના છે, એટલે એકે બાજુથી એ કાચા ના રહે અને અંદરથી પણ સારી રીતે ચડી જાય। તો આપણા મુઠિયા હવે ચડી ગયા છે, એકદમ બ્રાઉન કલરના થઈ ગયા છે। તો હવે એને કાઢી લઈશું। આવી જ રીતે આપણે બીજા પણ મુઠિયાને તળી લઈશું વારાફરતી। તો તૈયાર થઈ ગયા છે મુઠિયા। તો અહીં હું તમને યાદ કરાવી દઉં કે આ ચેનલમાં તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રોમાં શેર કરજો। તો હવે આપણે બધે જ મુઠિયા ચડી ગયા છે। હવે ચટણીની તૈયારી કરી લઈશું। દાલ બાટી હોય અને ચટણી ના હોય એવું તો ક્યારેય બને નહીં। અહીં મેં લસણ અને લાલ મરચાંને પીસી લીધું છે, ત્યારબાદ એમાં ધાણા ઉમેરી દઈશું અને થોડુંક પાણી રેડી અને ચટણીને ભીની કરી દઈશું, એટલે સારી રીતે એ એકદમ ભીની થઈ જાય, કારણ કે ચટણી મરચું નાખવાથી, ધાણા જેવું નાખવાથી ડ્રાય થઈ જાય છે। હવે આપણે આમાં 1 ટામેટાનો ઉપયોગ કરીશું। તો મેં અહીં ફ્રેશ ટામેટું લીધું છે, એકદમ કડક ટામેટું છે, એટલે એટલો બધો જ્યુસ એમાં નથી, છતાં પણ એના અંદરનો જે ભાગ છે એને કાઢી લઈશું। આવી રીતે દબાવી અને એને કાઢી લઈશું। ત્યારબાદ સમારી લઈશું એને અને ખલમાં નાખી અને એને સારી રીતે પીસી લઈશું। ચટણીના ભેગું જ પીસી લેવાનું છે। તો આવી રીતે સરસ ટામેટું પીસાઈ ગયું છે। હવે આપણે એમાં નાખીશું ટેસ્ટને વધારવા માટે મરચું, કાશ્મીરી લાલ મરચું નાખવાનું છે, ચટણીનો કલર જળવાઈ રહે અને એનો ટેસ્ટ પણ સારું આવે। અને મીઠું ઉમેરી અને પાણી ઉમેરી અને એને મિક્સ કરી લેવાનું છે। જો જાડી લાગે ચટણી તો થોડુંક પાણી ઉમેરી અને ફરીથી એને મિક્સ કરી લેવાનું છે। હવે આપણે ચટણીનો વઘાર કરીશું। તો માફ કરશો, અહીં મારો કેમેરો બંધ થઈ ગયો હતો એટલે વિડીયો શૂટ થયો નથી, પણ અહીં મેં વઘારમાં ઘી લીધું હતું અને હિંગ ઉમેરી અને તરત જ ચટણીને રેડી દીધી છે। તો આપણી ચટણી સરસ મજાની ઉકળી ગઈ છે। હવે એને અલગ વાસણમાં કાઢી દઈશું। ત્યારબાદ હવે આપણે જે દાળને ઉકળવા મૂકી હતી એ દાળ પણ સારી રીતે ઉકળી ગઈ છે અને હવે એમાં આપણે નાખીશું 3 ચમચી જેટલો ચટણી। તો ચટણીને આપણે એમાં ઉમેરવાની છે, એટલે એનો સ્વાદ અનેરો થઈ જશે। દાળ વઘાર્યા વગરની દાળ છે। પહેલાંના સમયમાં લોકો દાળમાં વઘાર કરતા નહોતા, આવી જ રીતે મસાલો કરતા હતા। તો હવે દાળ આપણી તૈયાર થઈ ગઈ છે, એમાં ધાણા નાખી દઈશું અને લાલ ચટણી સાથે આપણે દાળ અને મુઠિયાને સર્વ કરી લઈશું। તો આવી રીતે આસાનીથી, એકદમ સહેલી રીતે અને એકદમ ફટાફટ તમે બાળકોને દાળ બાટીનો ટેસ્ટ કરાવી શકો છો, કારણ કે દાળ બાટી બનાવવા માટે થોડોક વધારે સમય જોઈએ છે, વધારે ઝંઝટ હોય છે, પણ આ મુઠિયા એકદમ ફટાફટ થઈ જતા હોય છે। તો પાપડ, ડુંગળી અને છાશ અને લાલ ચટણી અને હા, ઘી તો અવશ્ય। તો એની સાથે આપણે આ ચૂરમાને ખાઈ શકીએ છીએ, મુઠિયાને ખાઈ શકીએ છીએ અને મુઠિયા અને દાળ એકદમ સ્વાદિષ્ટ લાગે છે। તો તમે પણ એકવાર ટ્રાય કરજો આવી રીતે મુઠિયા બનાવવાનો। અને જ્યારે ઉતાવળ હોય ત્યારે હું આ જ ટ્રીક અપનાવું છું અને આવી જ રીતે બનાવું છું। તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો। મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય।